જય શ્રી કૃષ્ણ. જ્યોતિષ શું છે? જ્યોતિષ એટલે જ્યોતિમાં બે વર્ષ છે. જ્યોતિની જો તમે સંધિ છૂટી પાડીએ આપણે તો જ્યોતિ પ્લસ ઈશ. જ્યોતિ પ્લસ ઈશ. હવે તમને જ્યોતિષ વિશે હું સમજાવવા માંગુ છું. જ્યોતિષ વર્ડ ઇંગ્લિશ વર્ડ છે એસ્ટ્રોલોજી અને એસ્ટ્રોનોટ. ઇટ ડિપેન્ડ્સ ઓન સાયન્સ. આ બે વર્ડ સાયન્સ ઉપરથી આવ્યા છે. હવે જે ગુજરાતી આપણો વર્ડ છે જ્યોતિષ, જ્યોતિ એટલે પ્રકાશ અને ઈશ માને ઈશ્વર. જે ભગવાનની ઈશ્વરની જ્યોતિ છે એને જ આપણે જ્યોતિષ કહીએ છીએ. પ્રથમમાં પ્રથમ કોઈ જ્યોતિષ હોય, એકમાત્ર જ્યોતિષ હોય તો પ્રથમ તમારા માતા જે તમારા મનને જાણે છે એ છે, અને બીજા જે તમારા ભવિષ્યને જાણે છે, આગળના ભવિષ્યને જાણે છે એ છે તમારા પિતા. એ તમારા જીવનના એકમાત્ર પ્રથમ જ્યોતિષ છે. અને પછી ગુરુ, બ્રાહ્મણ, સાધુ, સંતનો નંબર આવે છે. આ છે જ્યોતિષ. સમજો અને સમજાવો.